મધ્ય 32 થોરના ઝાડ નીલગિરીની ભક્તિ તો બધા કરે છે. નીલગિરી એમાં કોઈ રોગ ટોક નહીં, કઈ આડું આવે નહીં, સીધું મન ભગવાનમાં ચોંટેલું રહે. મારા આ બધી વાત પ્રથમ બાદ બતાવે એવી ભક્તિ. સ્વામિનારાયણ સંબોધન કરતા સાસની પંચમી દિવસ સ્વામીજી સહજાનંદ મહારાજ શ્રી ગઢડામતે દાદા ખચ્ચરના દરબારમાં ઉતારે નિર્વાણમાં હતા. શ્રીજી મહારાજે અમને વિશે સર્વશ્રેષ્ઠ વસ્તુ પહેર્યા હતા અને મસ્તકને ઉપર કાળા છેડાની ધોતી બાંધી હતી. કંઠે શ્રી પુષ્પહાર વિરાજમાન હતા તથા કર્ણની ઉપર પુષ્પના ગુચ્છ વિરાજમાન હતા. મસ્તક ઉપર પુષ્પના તોડા વિરાજમાન હતા અને પોતાના મુખડા રૂપિયા પરમાર્થ તથા દેશના હરિભક્તિ સ્વભાવને પ્રતિ. પછી શ્રીજી મહારાજ સર્વ હરિભક્ત પ્રત્યે બોલતા આવે, આ સંસાર કહે છે પોતાના કુટુંબીનો સંબંધ છે તે તો જેમ થોરનું ઝાડ હોય અથવા વરનું કે પીપળનું ઝાડ હોય તે ઠેકાણે કાપીને બીજે ઠેકાણે રોપીએ તો ઉગીને ઝાડ થાય. અને આંબો તથા લીમડો હોય અને તેને એક વાર કાપ્યો એને ફરીને ચોંટે નહીં. મહારાજ સંબંધીનો હેત કેવું એ બતાવે. ગમે સંબંધ લાંબુ હોય, ફુવાના કાકાના બનેલીના એ સચોટ જીવમાં હોય. અને મારા દ્રષ્ટાંત કે પીપળને થોરનું એને કાપે રોકીએ ત્યારે ખુશ હોય. થોરનું આટલું ખર્ચો હોય અને તેને ચાલો હોય એવા બધા એક વાર કાપડ ને મૂકી અને આંખો કે લીમડો હોય એક વાર કાપ્યો આપણે બધાને મારા એ વાત બધાને અનુભવવા થાય. રોજ કામ અને કેટલું સરળતાથી મારાથી વાત કરી મનની ગમે અને અન્ય એમાં કેટલો તફાવત છે, કેટલો ફેર એ મારા કરતા. અને આંખોના લીમડો હોય એને એક વાર કાપ્યો એનો ફરીને ચોટે નહીં. તેમ કુટુંબી વિના બીજાનો જે સંબંધ એ બહાર હોય. તેમ કુટુંબી વિના બીજાનો જે સંબંધ છે તે તો આંબાના ઝાડના જેવો છે. એક વાર કાપ્યો એને ફરીને ચોટે નહીં. અને કુટુંબીનો સંબંધ છે એ તો થોરના કે વડના ઝાડ જેવો છે. તે કાપી નાખ્યો હોય તો પણ ધરતીનો કયો પણ પાણી ના રહે.
धरती और समझती लबड़ा खड़ी उठिया पवन માટે કુટુંબીનો સંબંધ તો ટળે મારા સંબંધીનો હવે ટાળવા માટે આત્માને લીધે હોય છે જ્યારે તેનો સંબંધ હોય ત્યારે મોક્ષ થાય બરાબર થવાય બધું અને ઘણી વાર એવું હોય કે આપણા સામાન્ય હરિભક્ત હોય તો એને કુટુંબની સંબંધ ના હોય અને એ એકાંતિક ભાવનો ભગવાનનો ભક્ત હોય ભક્તિ કરતો હોય એને આ ઓળખ્યા ઓળખાય ભગવાનને કહ્યું કે હકીકતમાં અનંત ધ્રુવનો પ્રયાસ છે અનંત ધ્રુવનો પ્રયાસ ઓળખ્યા ઓળખાય એના કાંઈ કરવાના પ્રયત્ન કોણથી સ્થિતિ થવાય જે જીવન હોય એને સત્કાર કરીએ સાથે એક કુટુંબીનો સંબંધ તો ટકે જો સ્થૂળ સૂક્ષ્મને કાળ એક તન દેહ થકી આંખો એવો જે દેહ જીવાત્મા ત્યારે પોતાનું રૂપ જાણીને તે વિશે ભગવાનની મૂર્તિને ધારીને જાતિ વર્ણ આશ્રમ તેના માનને મૂકી કેવળ ભગવાનના સ્મરણને વિશે તત્પર થાય તો કુટુંબી સંબંધ ચોખ્ખો ટકે તેના બીજો ઉપાય કોઈ નથી તેને હાથમાં આપણે પોતે હાથમાં છીએ એ જ્ઞાન ઉપર એક વાર 6 મહિને પર નસર આવે કહેવાનું પાછું એનો સંબંધ કેટલો સરળ હોય કેટલી કાકા બાબાનો બધાને લાઈન રાખે છે એટલે આપણે ગુજરાતમાં ખાસ બીજા સ્ટેટમાં એવું બધું નથી આપણા ગુજરાતમાં ભજનીનો લાઈન અહીંયા અટારો બહુ યુરોપમાં કોઈ જન્નત પૈસા બધા જ ના હોય બરોબર હોય પાણીની વાત કરીએ એટલે ટૂંકમાં ભેદભાવને ત્યાંથી આપણે સંબંધીનો ભેદ આત્મા પ્રબંધ તો ચોખ્ખું થાય જો આત્મા પોતાને માનીએ તો આત્મા સગો કોણ નાત જાત કોણ કહે આત્માને કાંઈ લાગવું પડે અને એ તો જો સરળ ચોખ્ખું લોચો મોચો એ તો બધું વધારે થાય એક તો સંબંધીનો હેત હોય
પછી ભક્તો પાડવામાં
बहुत अनेक भक्ति महाराज अनेक आप बात हुई थी भगवान से તેના બીજો પર કોઈ નથી અને વળી જીવનું જે કલ્યાણ થાય એ તો આ સંબંધીનો નાતો તોડવાની વાત હવે જીવનું કલ્યાણ એ વાત કરે છે વળી જીવનું જે કલ્યાણ થાય અને જીવ માયાને કારણે ભ્રમસ્વરૂપ થાય તેનો કારણ તો પુરુષોત્તમ એવા જે વાસુદેવ ભગવાન તેના પ્રત્યેક સ્વરૂપનું જ્ઞાન કીર્તન કથા એ છે આપણે જાતને જોઈએ આપણે કેટલા કરતા એટલા કરતા વાત કરે कल्याण है जीवों की माया करेगा उल्टी माया एकदम भगवान ने बड़ी है आने वाली जीवों की कल्याण था जीव माया करेगा તેનું કારણ પુરુષોત્તમ શાસ્ત્ર ભગવાન એના પ્રત્યેક સ્વરૂપનું જ્ઞાન પ્રત્યેક સ્વરૂપનું જ્ઞાન અને આપણે પુસ્તકનું જ્ઞાન નથી અનુભવ જ્ઞાન પ્રત્યેક સ્વરૂપનું જ્ઞાન ધ્યાન કીર્તન કથાથી એ છે એને કહીને જે જીવ છે તે માયાને તરે અને અતિ મોટાઈને પામે છે ભગવાન સાથે હરોળમાં બેસી ગયા એટલે કેટલી મોટો ભગવાન સાથે એ જીવ છે એ માયાને કરે છે અને અતિ મોટાઈને પામે છે અને ભગવાન જે અક્ષરધામ તેને પામે અને આત્મનિષ્ઠા વૈરાગ્ય ધર્મ અને બીજા સાધન છે ત્યારે આત્મનિષ્ઠા વૈરાગ્ય એ નામ આત્મનિષ્ઠા વૈરાગ્ય ધર્મ છે તો ભગવાનની ભક્તિના સહાય કરે છે ભગવાનમાં જોડો એને સંસ્થા વધારે ધર્મના વૈરાગ્ય વધારે જોડતા ભગવાન સાથે જોડે અને આત્મનિષ્ઠા વૈરાગ્ય ધર્મ છે તો ભગવાનની ભક્તિના સહાયનો ઉપકરણ છે પણ ભગવાનની ભક્તિના એકલો વૈરાગ તથા આત્મનિષ્ઠા તથા ધર્મ જીવને માયા થયાનું સાધન નથી એટલું ઉપકરણ સહાય એકાંતિક ધર્મ
એટલા મહિલા એટલા સર્વ આપણે કાંઈક કરે અને જો અતિશય ધર્મ આત્મનિષ્ઠ વૈરાગ ના હોય, જો અતિશય ધર્મ અને જો અતિશય ધર્મ આત્મનિષ્ઠ વૈરાગ ના હોય એટલે એટલી ભગવાનની ભક્તિ હોય ભગવાનની ભક્તિ ભગવાન ત્રણ આશ્રમ ભગવાનના કોઈ પ્રધાન મનમાં એની મારે અને જો અતિશય ધર્મ આત્મનિષ્ઠ વૈરાગ ના ને એટલી ભગવાનની ભક્તિ હોય તો એ જીવનું કલ્યાણ થાય. મારા અંતરે ભગવાન આપણો સંપ્રદાય ભક્તિ સંપ્રદાય કરે એકાંતિક ધર્મ એકાંતિક ભક્તિ એકાંતિક ધર્મ આ શ્રેષ્ઠ સૌથી શ્રેષ્ઠ લાઈનમાં આપણે એટલી ભગવાનની ભક્તિ હોય તો જીવનું કલ્યાણ થાય. એટલું ધર્માધિક ભક્તિને વિશે ભક્તિ બધું સરળ ભગવાનનો આશ્રમ કરીને પૂજ્ય ભગવાન આત્મનિષ્ઠ ગુણેવા એમાં પૂજ્ય ભગવાન થઈએ ભક્તિ છે ભક્તિમાં આપણે માટે તો પણ ધર્મનું સહાય પણ હોય તો ભક્તિને વિશે કોઈ બી નથી. આપણા ધર્મના નિરામ જોઈએ પણ એકલા ધર્મ એટલું જ્ઞાન એકાંત આવવા ન ભક્તિ વધારા આવવા ભક્તિ બધે માટે નહીં છે ભગવાનનો આશીર્વાદ છે એ અનુસાર જો ધર્મની સહાય પણ ના તો વિશ્વ દેશકાળાથી કરીને ભક્તિને છે એની જરૂર થાય જરૂર. એટલે ખાલી ભગવાનની જોડાણ એટલું કામના ધર્મ ભક્તિ હોય એનું સહાય હોય એનાથી ભગવાન એ માટે ભક્તિને કરતો તેના પણ જો ગુણાભેદ કાળ ક્રિયાની સમ છે તેથી પ્રવૃત્તાય ભગવાનનો ભક્ત હોય તેનું પણ અંતર ઢોળાઈ જાય તેના સ્વભાવમાં રહેવાની ભક્તિ કરતો એકાંતિક ભાવ ભક્તિ કરતો હોય તો તિરસ્કાર કરાય એવા ભયંકર એનું મન દોડાય એટલે કોઈ એને સુખ ના આવે. અને એવી રીતે ભક્તિને કરતો જે ભક્ત તેને પણ જો ગુણાભેદ કાળ ક્રિયાની સમજે તેની પ્રવૃત્તા તો ભગવાનનો ભક્ત હોય તેનું પણ અંતર ઢળી જાય તેના સ્વભાવ
માટે ભૂંડાને ભૂંડો કાળ, ભૂંડી ક્રિયા અને ભૂંડો સમ તેનો ત્યાગ કરી રૂડો દેશ, રૂડો કાળ, રૂડો સમ, રૂડી ક્રિયા તેની સદા પ્રવૃત્તિ પણ ભૂંડા દેશ કાળને પ્રસંગ કરવો જ નહીં. માર્કેટ કરવાની આટલું ટોપ ક્વોલિટીનો ભક્ત હોય પોતાને દેશકાળ અને ટપ્પર પર હંમેશા સારો સારું કરવું તો આપણે તે રચનામાં બધાનું 32 વર્ષના